let's see input and output in Java regarding input operation and output operation. So this is going to be the objective for us, to become familiar with the concept of an IO stream, right? Then understand the difference between the binary and text file. Binary file શું છે અને text file શું છે એ બી જોશે. Then we are going to check how to save the data and how to read the data from file. It is regarding writing the data and reading the data. Then we are going to use the classes called object output stream and object input stream. See, object output stream and input stream you can work with objects. Means આપણા ક્લાસના જે ઓબ્જેક્ટ્સ હોય એને ફાઇલની અંદર રાઇટ કરી શકીએ અને રીડ કરી શકીએ ઇન બાઇનરી ફાઇલ્સ. સો વી આર ગોઈંગ ટુ ચેક દેટ. એન્ડ ફાઇનલી એન ઓવરવ્યૂ ઓફ સ્ટ્રીમ્સ એન્ડ ફાઇલ આઉટપુટ ઇનપુટ શું છે, ટેક્સ્ટ ફાઇલ ઇનપુટ શું છે, દેન ફાઇલ ઓબ્જેક્ટ્સ કેવી રીતે યુઝ કરો, દેન બાઇનરી ફાઇલ્સ જે છે એ આપણે જોશી, and finally objects. Means text file સાથે કામ કરશી, binary file સાથે કામ કરશી, અને object છે એને ફાઇલની સાથે કેમ મેનેજ કરવું એ જોશી. So first of all, overview of input and output. What is IO? It is input and output. In this context, it is input to and output from program. Right? Means અત્યારે જે આપણે ડિસ્કશન કરીએ છીએ input to and input એક program and output એક program is input and output. Now input can be from keyboard or a file. File માંથી આપણે કંઈક ડેટા એન્ટ્રી એન્ટર કરીએ, કંઈક નામ એન્ટર કરો, કોઈ નંબર એન્ટર કરો, કોઈ ડેટા એન્ટર કરો. સો ઇટ કેન બી એન ઇનપુટ. ઓર ફાઇલમાંથી કંઈ તમે લેતા હો, ફાઇલમાંથી તમે કંઈ રીડ કરતા હો. સો ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઇનપુટ. Then output can be to display something on screen or a file. મીન્સ કાં કોઈ બી વસ્તુ તમે સ્ક્રીન ઉપર લખતા હો, લેટ્સ આઈ એમ રાઇટિંગ એક્સ વાય એન્ડ ઝેડ ઇન અ સ્ક્રીન, રાઇટ? તો આ સ્ક્રીન ઉપર આઉટપુટ થયું. હવે સેમ વે આઈ હેવ અ ફાઇલ, રાઇટ? ધીસ ઇઝ ફાઇલ. આ ફાઇલની અંદર વિથ સમ જાવા કોડથી આપણે આ ફાઇલની અંદર કંઈક લખશી. સો ઇટ ઇઝ એન આઉટપુટ ટુ અ ફાઇલ. નાઉ why do we need to use this IO? Advantages of file IO. See the permanent copy. See, if the files are not there, you are not able to persist the program data. Program ની અંદર જે ડેટા હશે એ ક્યાંય સ્ટોર નહીં થાય, ક્યાંય persist નહીં થાય. મીન્સ પ્રોગ્રામ એક વખત શરૂ કરો, એમાં ડેટા એન્ટ્રી કરો, એ મેમરી વેરિયેબલમાં રહેશે. એઝ ધ પ્રોગ્રામ એક્ઝિટ્સ મેમરી વેરિયેબલ ક્લિયર થઈ જાય, બરાબર છે? દેર વોન્ટ હેવ એની બેકઅપ્સ, રાઇટ? મીન્સ કોઈ એવી કોપી નથી કે જે મેમરી વેરિયેબલને ડેટા રીડ કરી શકે પાછા. ડેટા હેઝ ટુ બી ટ્રાન્સફર્ડ ટુ સમ ડિસ્ક, એટલે કે હાર્ડ ડ્રાઈવની અંદર સ્ટોર કરવા પડે, અને પરમનન્ટ કોપી છે ફાઇલના ફોર્મમાં હોય. સો ધી આઉટપુટ ફ્રોમ વન પ્રોગ્રામ કેન બી ઇનપુટ ટુ અનધર વન. એ બી પોસિબલ છે. આપણે એક ફાઇલની અંદર ડેટા લખ્યા, હવે એ જે ડેટા છે બીજી કોઈ ફાઇલમાં આપણે લઈ આવીએ તો ઇટ ઇઝ એન ઇનપુટ ફોર ધી અનધર ફાઇલ. Now input can be automated rather than entered manually. Means એક ફાઇલની અંદર ડેટા બીજી ફાઇલમાંથી આવે તો ઓટોમેટિક ઇનપુટ કહેવાય. યુઝર પાસેથી કોઈ ડેટા એન્ટ્રી આપણે કરતા કે કરાવતા નથી. સો ધીસ ઇઝ ધી ઓવરવ્યૂ, રાઇટ? મૂવિંગ અહેડ. Now in Java, right, this is the hierarchy of files, right? File handling જે આપણે કરતા હશે, input and output rather, not even the files. The IO hierarchy કહેવાય એને, IO. There is an object class. As you know, any class in Java is the subclass of object, or rather object is the superclass of any other class in Java. So it would have input, output, the reader and the writer. So this input stream and output stream, અહીંયા જો streams એવું એક વધારાનો added word છે, input and output. These are byte oriented stream. Stream શું છે હમણાં હું તમને બતાવીશ. But input stream and output, if these are the prefix, right? So it is known as byte oriented. Mean data will be written to the file in byte format. And
it also supports readers and writers. See, readers and writers. Reader એટલે લખે, sorry, reader એટલે વાંચશે ને writer એટલે લખશે. But અહીંયા reader and writer are what? અહીંયા જો બંને અહીંયા સેપરેટ થઈ જાય છે. આ હ્યુમન રીડેબલ એન્ડ રાઇટેબલ હશે. મીન્સ જે ડેટા તમે લખશો એ કોઈ બી યુઝર ફાઇલ ઓપન કરી અને પ્રોપરલી એને વાંચી શકે. મીન્સ ઇંગ્લિશ લાઇક લેંગ્વેજ. સી ધીસ ઇઝ બાઇનરી. આ જે છે બાઇનરી ડેટા સાથે જ્યારે કામ કરવું હોય ને ત્યારે આનો યુઝ થાય, બાઇનરી. એન્ડ જનરલી ઇટ ઇઝ ધ ટેક્સ્ચ્યુઅલ ડેટા, જેને આપણે ઇંગ્લિશ લેંગ્વેજ બોલીએ છીએ ને, તો આની અંદર જે ડેટા હશે ઇંગ્લિશ લાઇક લેંગ્વેજમાં હોય. બાઇનરી ડેટા હોય, કોઈ ફોટોગ્રાફ્સ છે, કોઈ વિડીયોઝ છે, તો ઇટ ઇઝ ગોઈંગ ટુ હેવ ધ બાઇનરી ડેટા. So this is just the overview, right? It is just a flow જો બતાવ્યો છે. કોઈ બી ડેટા જે છે એ પ્રોગ્રામમાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ, ઓર ઇવન રેમમાંથી તમારી ફિઝિકલ મેમરીમાંથી કોઈ ડિસ્કમાં કેમ જાય, અહીંયાથી પાછા રિટ્રીવ કેમ થાય. સો લેટ્સ બિગિન વિથ ધ ઇનપુટ સ્ટ્રીમ, રાઈટ? જો અહીંયા ઇનપુટ સ્ટ્રીમ છે. So input stream is sensing the data, એના પાસે ડેટા ક્યાંકથી આવતા હશે. So reading the data from a file on disk, right? File on a disk, અહીંયાથી ડેટા એ રીડ કરે, રાઈટ? અહીંયા ઇનપુટ સ્ટ્રીમ મીન્સ એક વેક્યુમ જેવું હોય, એની અંદર ડેટા પહેલાં આવશે. Then the flow of data, but then it is moved towards the physical, તમારી જે RAM મેમરી છે એની અંદર ડેટા આવી જશે. Then એનાથી આગળ ક્યાં જાય? કોઈ એક આઉટપુટ સ્ટ્રીમ મીન્સ મે બી અ સ્ક્રીન હોય, ઓર મે બી આ કેસમાં જો ફાઇલ ઓન ડિસ્ક, ત્યાંથી ડેટા છે વળી પાછા ફાઇલ ઓન ડિસ્ક થાય. સો ઇન ધીસ વે ધ ડેટા ફ્લોઝ ફ્રોમ વન સ્ટ્રીમ ટુ અનધર સ્ટ્રીમ. અહીંયા જેમાં કીબોર્ડ જે ફાઇલ ઓન ડિસ્ક છે એમ અહીંયા કીબોર્ડ બી હોઈ શકે, ઇઝન્ટ ઇટ? આપણે કીબોર્ડમાંથી જ્યારે ડેટા એન્ટ્રી કરતા હોય તો આપણું ઇનપુટ જે છે એ કીબોર્ડ હોય, કીબોર્ડમાંથી રેમમાં જાય, રેમમાંથી આગળ આઉટપુટ. સો ઈધર ઓન સ્ક્રીન આવે, સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય, system.out.println કરીએ તો, અને system.out જે છે એને બદલે કોઈ બીજી ફાઇલ હશે તો ફાઇલ ઓન ડિસ્કમાં આવે. And the last diagram to understand the flow of data is this. See, from the left hand side, this is our program, right? User આ પ્રોગ્રામની અંદર means user is interacting with the program. It generates data. એમાં કંઈક ડેટા જનરેટ થાય છે. Now data જે છે એ જો બાઇનરી, this is binary data, and binary data is always there in zeros and 1. તો બાઇનરી ડેટા જનરેટ થયું છે. નાવ ડેટા જે છે એ ડેટા સોર્સ જે હોય ને, જો ક્લાઉડ જેવું હોય કંઈક બતાવ્યું છે, ઇટ ઇઝ સમથિંગ લાઈક અ ક્લાઉડ, મીન્સ ઇટ ઇઝ અ પ્લેસ ઓન સર્વર. તો ડેટા છે એક સ્ટ્રીમ્ડ ફોર્મેટમાં, મીન્સ જ્યારે રીતે સિક્વન્સ ઓફ ઝીરોઝ એન્ડ વન છે એમ સ્ટ્રીમ ફોર્મેટમાં એના નેટવર્ક ઉપર જાય, અને ધીસ ઇઝ ધી સર્વર, રાઈટ? અહીંયા એ ક્યાંક સ્ટોર થતું હોય, એની અંદર એક હાર્ડ ડ્રાઈવની અંદર એ સ્ટોર થતું હોય છે. સો લેટ્સ સી સમ ઓફ ધ ટેકનિકલ થિંગ્સ રિલેટેડ ટુ ધ સ્ટ્રીમ્સ. The stream, right? An object that is either delivers data, means destination સુધી એ data લઈ જાય છે to the destination, let's say for screen, file, etc. Or it takes data from source, means stream શું કરે? કા data લઈ જાય, કા data લઈ આવે, as simple as that. Either it passes the data to the destination, or it gathers the data from a source, which is keyboard or a file. It acts as a buffer, right? અહીંયા streams જે છે they are also known as buffer. એક intermediate એવી place હશે જ્યાં ડેટા પહેલાં ગેધર થશે, બફર થશે. કેમ યુટ્યુબની અંદર ડેટા બફરિંગ થતું હોય, કેમ કે સ્ટ્રીમ્ડ ડેટા છે. સ્ટ્રીમ અને બફર, એને તમે સ્ટ્રીમ જે છે એની અંદર ઇન્ટરનલી એક મેમરીનું બફર જ હોય, જે પહેલાં એક ડેટાને બફરનો મિનિંગ શું થાય કે સી ABCD જે છે એ B ને C D તમને ખબર પડી ગઈ. પણ બાઇનરી ડેટા જે છે, લેટ્સ સે ફોટોગ્રાફ છે, તો ફોટોગ્રાફ થોડોક બી જો ડિસ્પ્લે કરવું હોય ને તો એને પહેલાં થોડોક બફર કરવો પડે, કે બાઇનરી ડેટા હોય. થોડો બાઇનરી ડેટા બફર થાય તો થોડુંક મિનિંગફુલ કંઈક ઇમેજ કે કોઈ મ્યુઝિક કે કોઈ વિડીયો છે એ આવી જાય. સો ઇટ એક્ટ એઝ અ બફર બિટવીન ડેટા સોર્સ એન્ડ ડેસ્ટિનેશન. મીન્સ યુટ્યુબમાંથી જ્યારે બી તમે કોઈ વિડીયો પ્લે કરો છો તો સર્વર ઉપરથી ડેટા પહેલાં બફર થાય છે ઓન યોર ડિવાઇસ, એન્ડ ધેન ઇટ ઇઝ ડિસ્પ્લેડ ઓન યોર સ્ક્રીન. સો વી હેવ ટુ સ્ટ્રીમ્સ, એક ઇનપુટ છે અને બીજી આઉટપુટ છે. નાઉ ઇનપુટ સ્ટ્રીમ
that provides input to a program. Means program ની અંદર જ્યાંથી data આવે, it is an input stream. Let's say system.in. If you remember the scanner class ની અંદર જ્યારે ડેટા આપણે યુઝર પાસેથી રીડ કરવા હોય તો આપણે એને કહેતા હતા કે એની ઇનપુટ સ્ટ્રીમ કઈ હશે, system.in. મીન્સ ડેટા અહીંયાથી એ રીડ કરશે. And there is another stream called output. These are the default streams in Java. The system.in and means most often used streams are system.out. A stream that accepts output from a program. તો આપણે જ્યારે બી system.output કરીએ છીએ, system.out.println, there is an output generated on screen. Now a stream connects a program to an input and output object. So out connects to a program to the screen, whereas in connects a program to the keyboard. Let's move ahead. So the binary versus the text files, right? What is binary and what is text files? See, all data and programs are utilized ultimately just zeros and ones, right? તમારી exe file હોય, તમારો કોઈ data હોય, at the end of the day means computer only understands 0 and 1. So ultimately they are just the strings of zeros and ones. Now each digit can have a one or one of two values, hence the binary. કોઈ બી digit છે, either it is a 0 or a 1. binary છે, અને binary હંમેશા કાં 0 હશે or it is going to be 1, અને એટલા માટે જેને binary કહે છે. Now bit is one binary digit, right? And a byte is a group of 8 digits. You know it very well. So it is regarding the binary. Now it was a simple understanding related to bit and bytes. Now we have a text file. The bit represents the printable characters, right? આપણે જે બિટ્સ જે છે ને એને પ્રિન્ટેબલ કેરેક્ટર્સના ફોર્મમાં ઓર્ગેનાઇઝ કરી નાખે, જેને આપણે ASCII કોડ કહીએ છીએ. 1 byte per character. I think 256 ASCII codes are there. તો દરેક એક કેરેક્ટર માટે એક ASCII કોડ આપેલો છે, જેનું આઉટપુટ આપણે ફાઇલમાં જોઈ શકીએ છીએ. આપણે એ લખીએ તો એને ઇન્ટરનલી એક ASCII કોડ આપી દઈએ અને ફાઇલની અંદર એ લખે. So it is manage 1 byte per character for ASCII and the most common code. For example, Java source file is a text file, right? Even આપણા binary, even આ સ્લાઇડની અંદર જે ટેક્સ્ટ છે, again it is a text file. English like language ની અંદર ડેટા છે. So is any file created with a text editor is a text file. આપણે સ્લાઇડને અત્યારે સાઇડ ટ્રેક કરી નાખીએ, તમે કોઈ નોટપેડની અંદર ફાઇલ બનાવો or any other text editorની અંદર ફાઇલ બનાવો and you save that file, it is a text file. કેમ કે ઇંગ્લિશના આલ્ફાબેટ્સ એની અંદર તમે લખેલા હશે અને એ સેવ થઈ ગયા હશે. Now the next is the binary file. The bit representation, other types of encoded information such as executable instruction or the numeric data. Let's say exe file. Exe files are always there in binary format. Means it is a computer ને જેને કહે ને કોમ્પ્યુટર અન્ડરસ્ટેન્ડેબલ કોડ છે, બાઇનરી કોડ જેને કહેવાય, જે કોમ્પ્યુટર એને એક્ઝિક્યુટ કરે છે. ઓર એની અધર એન્કોડેડ ઇન્ફોર્મેશન જે તમે બાઇનરીમાં, મેં ફોટોગ્રાફની વાત કરી, મેં તમને વિડીયોની વાત કરી, ઇવન ધ મ્યુઝિક ફાઇલ્સ, આ બધી જ છે બાઇનરી ફાઇલ હોય. એ ફાઇલ તમે નોટપેડમાં ખોલો તો યુ વોન્ટ ફાઇન્ડ એની રીડેબલ કેરેક્ટર્સ, એ બાઇનરી ડેટા જશે. Now these files are easily read by the computer and not by humans. આપણે files ને read ન કરી શકીએ because it is not an printable, they are not printable files. જો લખેલું છે, they are not printable files. In actual, you can print them but they will be unintelligible, right? Means આપણે વાંચી ન શકીએ, એટલે ખાલી clarification છે. એને print બી તમે કરશો but you won't be able to understand what is written. Printable means easily readable by humans when printed because it is there in binary format. Moving ahead. So the difference આપેલો છે જો, the text and the binary file. Text file are more readable by humans, means it is easily readable by humans.
binary file are more efficient for computer to read and write binary files and more easily than the text file. આ યાદ રાખજો આ ખાસ. See, computer understands only binary 0 and 1. So it is all obvious છે કે computer જે છે it will be easier for the computer to read binary files. Whereas જો આ English like file હોય ને text file એને પહેલા એ binary માં convert કરે ને પછી એને read કરે, અને binary file હોય તો સીધી એને read કરી શકે છે. So in that sense it is easier for computers to read and write with binary. Java binary files are portable. હવે જાવાની સ્પેસિફિકલી વાત કરે છે. They can be used by Java or different machines. Portable in that sense, Java તો એને યુઝ કરે છે as well as બીજું કોઈ કોમ્પ્યુટર બી very easily it can read the file. Now reading and writing binary file is normally done by program, right? હવે ક્વેશ્ચન થાય ને કે આપણે તો ફાઇલ વાંચી જ નથી શકતા, તો રીડ એન્ડ રાઇટનો પ્રશ્ન ક્યાંથી આવ્યો? યસ, રીડ એન્ડ રાઇટ થાય છે બટ વાયા અ પ્રોગ્રામ. આપણે પ્રોગ્રામ્સથી એને રીડ એન્ડ રાઇટ કરીએ છીએ. એન્ડ ટેક્સ્ટ ફાઇલ આર યુઝ ઓનલી ટુ કોમ્યુનિકેટ વિથ હ્યુમન્સ, રાઇટ? આપણે મીન્સ કોમ્પ્યુટરની સાથે જ્યારે તમે કોઈ કામ કરતા હશો, લેટ્સ સે વર્ડ સાથે કામ કરો છો, એક્સેલ સાથે કામ કરો છો, પાવર પોઈન્ટ સાથે કામ કરો છો, તો ત્યારે જે ફાઇલ્સ બનતી હશે બધી ટેક્સ્ટ રિલેટેડ ફાઇલ્સ, મીન્સ તમે જે ફાઇલને વાંચી શકો, ઇટ ઇઝ હ્યુમન રીડેબલ ફાઇલ્સ, એ ફોર્મમાં ફાઇલ બને. એન્ડ ફાઇનલી એનો ડિફરન્સ એક આપેલો છે, ધ જાવા ફાઇલ્સ, જાવા ટેક્સ્ટ ફાઇલ્સ એન્ડ ધી બાઇનરી ફાઇલ્સ. સોર્સ ફાઇલ્સ હોય તમારી જાવાનો, મીન્સ જાવાની અંદર તમે કોડિંગ કરતા હો તો ડોટ જાવાથી જે ફાઇલ સેવ કરો ઇટ ઇઝ અ ટેક્સ્ટ ફાઇલ. કોઈ વખત ઇનપુટ ફાઇલ્સ બી હોય અને કોઈ વખતે આઉટપુટ ફાઇલ બી હોઈ શકે છે, જેમાં તમે ટેક્સ્ટ ડેટા સ્ટોર કર્યા હોય અને ટેક્સ્ટ ડેટા તમે રીડ કરતા હો. હવે જાવાની અંદર બાઇનરી ફાઇલ કઈ હશે? તો એક્ઝિક્યુટેબલ ફાઇલ્સ ક્રિએટેડ બાય કમ્પાઇલિંગ સોર્સ ફાઇલ. એટલે કે જાવા સી તમે જ્યારે કરો ને, યુ યુઝ જાવા સી ટુ કમ્પાઇલ જાવા કોડ, રાઇટ? જાવા સી પછી ફાઇલનું નામ ડોટ જાવા હોય છે. તો આ ફાઇલ જે જનરેટ કરશે આ બાઇટ કોડ ફાઇલ હોય, જે ડોટ ક્લાસ તરીકે સ્ટોર થતી હોય, ડોટ ક્લાસ તરીકે. તો એ ક્લાસ ફાઇલ જે હશે ઇટ ઇઝ અ બાઇનરી ફાઇલ. યુઝલી ઇનપુટ ફાઇલ બી હોઈ શકે, કેમ કે બાઇનરી ફાઇલ જાવા બનાવી શકે છે, અને આઉટપુટ ફાઇલ બી હોઈ શકે છે. સો ધીસ ઇઝ ધી ઓવરઓલ આઈડિયા અબાઉટ the text file and the binary files. Now let's see a few of the example. Jo text versus binary file na content data jo આવી રીતે હશે. This is the data for text file and this is the data for binary files. જો text file માં 3 bytes, દરેક માટે એક બાઇટ હોય, 8 binary digit, એટલે ASCII decimals બી હોઈ શકે છે, 49, 50 ASCII values છે. ઓક્ટલમાં બી it can store the data. આ ઇંગ્લિશ લેંગ્વેજ છે. ASCII બી હોય પણ ડેસિમલ, ASCII અગેન ઓક્ટલ એન્ડ ધ બાઇનરી. ટેક્સ્ટ ફાઇલની અંદર કંઈ બી કોમ્બિનેશન હોઈ શકે, બટ ઇન બાઇનરી ફાઇલ બધી જ વસ્તુ ઇન ધી ફોર્મ ઓફ બાઇનરી ઓનલી, બધી જગ્યાએ 010101 હોઈ શકે છે. સો ધીસ ઇઝ બાઇનરી એન્ડ ધીસ ઇઝ ટેક્સ્ટ ફાઇલ. હવે જો ટેક્સ્ટ ફાઇલનું એક્ઝામ્પલ જે છે આવું કંઈક હોઈ શકે, રાઈટ? 127 સ્માઇલી જે છે કેસીસ અહીંયા આપેલું છે, તો એ ટેક્સ્ટ ફાઇલની અંદર જો 1નો મતલબ આવો થાય, ધીસ ઇઝ 2, ધીસ ઇઝ 3. ઇન્ટરનલી એની આસ્કી કોડ છે આ રીતે જનરેટ કરતું હોય. પછી બેકસ્લેશ અહીંયા આપેલું છે, અહીંથી ને અહીંયા સ્પેસ આપેલું છે, જો આ /t, રાઈટ? ઇન્ટરનલી એને આપેલું હોય. પછી સ્માઇલી વાય અહીંયા આવ્યો, પછી અહીંયા બેકસ્લેશ એન અગેન જો અહીંયા આપેલું છે, પછી FACES સ્પેસીસ અગેન અહીંયા જો એન્ટર એક આપેલું છે એટલે બેકસ્લેશ એન. સો ઇટ ઇઝ અ ટેક્સ્ટ ફાઇલ. એનું ઇન્ટરનલ રિપ્રેઝન્ટેશન કોમ્પ્યુટર છે એ આ રીતે કરતું હોય, અને આ એનો બાઇનરી કોડ જનરેટ કર્યો જો એને. ધીસ ઇઝ ધી બાઇનરી કોડ જનરેટેડ બાય કોમ્પ્યુટર. ફોર અન્ડરસ્ટેન્ડિંગ તમે જે આ લખ્યું છે ને એ. નાઉ બાઇનરી ફાઇલ, સી ધીસ ઇઝ ધી બાઇનરી ફાઇલ. આમાં આપણે કાંઈ મગજ હલાવવાનું નથી. ક્લાસ ફાઇલનું એક્ઝામ્પલ છે. કોઈ ફાઇલ તમે કમ્પાઇલ કરેલી હોય ને જાવાની, તો એની ફાઇલને કમ્પાઇલ કરશો તો એની ક્લાસ ફાઇલ છે એ આવી હશે.